આજે આપણે બનાવવાની છે એક ટેસ્લા કોયલ જે વાયરલેસ ઇલેક્ટ્રિસિટી જનરેટ કરે છે અને 4 લાખ વોલ્ટેજનો પાવર જનરેટ કરે છે લો ફ્રીક્વન્સી અને હાઈ વોલ્ટેજની સાથે. તો સ્ટેપ બાય સ્ટેપ હું તમને બધું શીખવાડીશ કે આ કઈ રીતે બનાવવાની. તો વિડીયોના એન્ડ સુધી બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો આ વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક ટ્રાન્સફોર્મર લઈ લઈશું, જેને આપણે ગુજરાતીમાં કોયલ પણ કહેવામાં આવે છે. આને આપણે ભાંગીને અંદરથી કોપર વાયર અને કે વાળી કાઢવાની છે. આને ખોલવામાં બહુ વાર લાગવાની છે, કે ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. તો આ રીતે આપણે કોઇલને ટ્રાન્સફોર્મરને ભાંગીને અને આ રીતે અંદરથી વાળી કાઢી લેવાની છે. પછી આ બધો ભંગારામાં ઘણો નીકળે એ બધો ભંગારમાં આપી દેવાનો, આપણે કંઈ કામનું છે નહીં. હવે આનો એક છેડો ગોતીને એને અહીંથી કાઢી લઈશું. અને આ વધારાના વાયર બધા કાપી નાખો. અને આવો એક કોઈ પણ પ્રકારનો પીવીસીનો અથવા પ્લાસ્ટિકનો કટકો લાંબો પાઇપલાઇન લઈને આપણે એમાં ફરતી કોપર વાયર જે આપણે કાઢ્યો છે ફરતી વીંટવવાનો છે. બહુ ધ્યાન રાખીને વીંટવવાનો છે કે એકાબીજી ઉપર વાયર ન જાય, અને એકદમ સરખો વીંટવવાનો છે. આ રીતે વીંટવવાનો છે, લગાવવાનું છે. આ વીંટવવામાં બહુ વાર લાગવાની છે. તો ત્યાં સુધી તમે જો નવરા હોવ તો એકાદી લાઈક કરી દેજો છે અને ચેનલને એકાદી વાર સબસ્ક્રાઈબ મારી દેજો. તો ફાઇનલી 3 કલાકની મહેનત પછી આ વીંટવાઈને તૈયાર થઈ ગઈ છે. આ આપણી એક કોયલ છે, પ્રાઇમરી કોયલ કહેવામાં આવે છે આને. આ વાયરલેસ ઇલેક્ટ્રિસિટી જનરેટ કરવામાં કામ આવે છે. અને કોઈ પણ પ્રકારનું જો કે તમારી પાસે પ્લાસ્ટિકનો કટકો હોય તો ઠીક છે, નકર આવા પૂઠા લઈને એને આવી રીતે પૂઠા ઉપર લગાવી દેવાનું. કે મારી પાસે કાંઈ પીવીસીનો કે પ્લાસ્ટિકનો કટકો છે નહીં, કે છકડાનો પણ નથી, એટલે પૂઠું પડ્યું હતું તો એમાં લગાડી દઉં છું. આ છે આપણું જીનિયસ ટ્રાન્સફોર્મર, જે કે 5 વોલ્ટ ઇનપુટ અને 4 લાખ વોલ્ટેજ આઉટપુટનું જે કોયલ કહેવામાં આવે છે તે આને અહીંયા લગાવી દઈશું ગ્લુગનથી. તો આ રીતનું એક પ્લાસ્ટિકની બોટલ કાપીને મેં એક રાઉન્ડ ચકડું બનાવી લીધું છે. તો આની ઉપર કોપર વાયરના આપણે 5 રાઉન્ડ લેવાના છે. 5 થી 6 રાઉન્ડ લઈ લો તો પણ હાલે. જે કે આ મેગ્નેટિક ફિલ્ડ બનાવવા માટે એક કામની કોયલ છે, જે આપણે આ કોયલની ઉપર આ કોયલને લગાવવાની છે. પછી તેની ઉપર ટેપ લગાવી દઈશું, જેથી આપણે જે કોપર વાયર આની ઉપર લગાવ્યો છે તે આડોઅવળો થઈને વિખાઈ ન જાય.
છે તેને આની ઉપર બેક આવી રીતે આપણે સેટ કરી દેવાની છે. અને એને બંને વાયર આપણે આ તરફ લઈ લઈશું. પછી અહીંયા એક આપણે સ્ક્રૂ લગાવી દઈશું, અથવા ખીલી હોય તો પણ હાલે. આના જે આપણે ટ્રાન્સફોર્મર હતો એનો એક વાયર અહીંયા લગાવી દઈશું અને સ્ક્રૂ સાથે ફિટ કરી દઈશું. એટલે આપણે આને વાયર ખાલી થોડો અડે એ રીતે રાખવાનું છે, હાવ અડી ન રહે અને હાવ આઘો ન રહે એ રીતે. પછી આપણે સેકન્ડરી કોઇલ જે બનાવી છે તેનો એક તાર આપણે ટ્રાન્સફોર્મરની સાથે લગાવી દઈશું. અને એક USB કેબલ લઈ લઈશું, આમાં લગાવી દઈશું. અને 5 વોલ્ટ ઇનપુટ પાવર જોઈએ અથવા 9 વોલ્ટ પણ ચાલે અને 4 વોલ્ટ પણ ચાલે. આ જે બીજી આ કોઇલનો જે બીજો તાર હતો તેને ધીમે છેડે ખાલી સ્પર્શ કરે એ રીતે રાખશું. એક પ્લાસ્ટિકની કેપ અને 3 સ્ક્રૂ લઈ લઈશું. અને તેમાં આ રીતે લગાવવાના છે. આ વિડીયો મેં થોડુંક સ્પીડમાં કરી દીધો છે કેમ કે વિડીયો બહુ લાંબો ન થાય. આ રીતે આમાં તેને ફિટિંગ કરી દેવાના, જેથી કરીને આપણે એમાં જે એનો કરંટ નીકળશે, એની જે ફ્રિકવન્સી નીકળશે આપણને હરખાઈને દેખાશે. અને હરખાઈને દેખાશે તો તમે વિડીયોને લાઈક કરશો, નકર કરશો નહીં. ફાઇનલી હવે આપણી કોઇલ તૈયાર થઈ ગઈ છે. હવે એક આપણે અર્થિંગ માટેનો વાયર જે છે દિવાલમાં લગાવી દઈશું, અથવા નીચે જમીન પર હાલે પણ આ દિવાલમાં લગાવી દઈશું કેમ કે ટેબલ થોડુંક ઊંચું છે એટલે હેઠળ સુધી આ વાયર પોગે એમ નથી. હવે આને આપણે ટેસ્ટ કરીશું કે કઈ રીતે આ વર્ક કરે છે. તો આને શરૂ કર્યા પહેલાં તો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો પ્લીઝ કરી લેજો. તૈયાર થઈ ગઈ છે. તો હવે ટ્રાય કરશું, શરૂ કરશું કે આ કઈ રીતે વર્ક કરે છે. અહીંયા પહેલાં એક બેટરી લગાવી હતી એ અત્યારે કાઢી લીધી છે કેમ કે એમાં ચાર્જિંગ નહોતું, એટલે એની જગ્યાએ મેં આ ચાર્જરનો પ્લગ લગાવી દીધો છે. આનો જે અર્થિંગનો વાયર છે તે અહીંયા દિવાલમાં નાખી દીધો છે. તો હવે હું ટેસ્ટિંગ કરી કે કેવી રીતે હાલે છે. તો જોઈશું આ કઈ રીતે વર્ક કરે છે. જો તો કઈ રીતે કરંટ નીકળશે ઉપર લાઈનમાં પણ આપણે કોઇલમાં પણ નીકળશે. હવે હું લાઇટ બંધ કરીને તમને બતાવું છું કે હરખું દેખાય તો બહુ સારું દેખાશે. થોડુંક કઈ રીતે આમાં કરંટ કંટ્રોલ રહ્યો છે. 4 લાખ વોલ્ટેજ પાવર અવાજ પણ કેટલો ખતરનાક અને જોરદાર આવે છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો
અને આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ દબાવી દેજો. તો મળીએ છીએ આગલા વિડીયોમાં. કોઈ નવો જુગાડ વિડીયો લઈને આવીશ. ત્યાં સુધી રામ રામ.